હેલો ફ્રેન્ડ, વેલકમ ટુ OWS એટલે કે ઓનલાઈન વર્ક સોલ્યુશન. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે GSRTC એટલે કે ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન દ્વારા જે કન્ડક્ટરની પરીક્ષા લેવામાં આવે છે, તો તેમાં મિત્રો તમારે ફોર્મ ભરતી વખતે કન્ડક્ટર લાયસન્સ અને કન્ડક્ટર બેઝની જરૂર છે તે પડતી હોય છે. તો મિત્રો, આ જે કન્ડક્ટર લાયસન્સ અને બેજ છે તો તે કેવી રીતે મેળવી શકાય, સંપૂર્ણ પ્રોસેસ છે તે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા વિડીયો ગમે તો અવશ્ય લાઈક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ મિત્રો ડિટેલમાં માહિતી. તો મિત્રો, આપણે સૌથી પહેલા વાત કરીશું કે આ જે કન્ડક્ટર લાયસન્સ છે અને કન્ડક્ટર બેજ છે, તો તે કન્ડક્ટર લાયસન્સ અને બેજની જરૂર છે તે કોને પડતી હોય છે. તો મિત્રો, જે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે જે GSRTC દ્વારા જે કન્ડક્ટરની ભરતી બહાર પાડવામાં આવેલ છે અને વિદ્યાર્થીએ તે કન્ડક્ટરની ભરતીમાં જો ફોર્મ ભરવું હોય, એપ્લાય કરવું હોય, તો તે વિદ્યાર્થીને સૌથી પહેલા તેમની પાસે કન્ડક્ટર લાયસન્સ હોવું જોઈએ અને કન્ડક્ટર બેજ હોવો જોઈએ. એટલે કે તેવા વિદ્યાર્થીઓને કન્ડક્ટર લાયસન્સ અને બેજની જરૂર છે તે પડતી હોય છે. તો હવે મિત્રો, આગળ આપણે વાત કરીશું કે આ જે કન્ડક્ટર લાયસન્સ અને બેજ છે, તો તેને મેળવવા માટે કઈ કઈ પ્રોસેસ છે તે કરવી પડે છે. તો મિત્રો, કન્ડક્ટર લાયસન્સ અને બેજને મેળવવા માટે સૌથી પહેલા તમારે બે સર્ટિફિકેટ છે તે કઢવાના રહેશે. તેમાં સૌથી પહેલું સર્ટિફિકેટ છે તે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ છે. હવે મિત્રો, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ શા માટે જરૂર પડે છે? તો કે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ એટલા માટે તમારે કઢવાનું રહે છે કે તમે ફર્સ્ટ એડની તાલીમ છે તે લીધેલ છે તે સાબિત કરે છે. એટલા માટે તમારે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ છે તે કઢવાનું રહેશે. હવે મિત્રો, ફર્સ્ટ એડ એટલે શું તે આપણે જોઈએ. તો મિત્રો, ફર્સ્ટ એડ એટલે કે તમારે જે મામૂલી જે કોઈ પણ વ્યક્તિને લાગ્યું હોય, તો જે આપણે સાદો પાટો બાંધી છે, ટ્યુબ લગાડી, તો તે તમે તેની તાલીમ તમે લીધેલ છે, તે તમને આવડે છે, તે સાબિત કરતું સર્ટિફિકેટ એટલે કે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ. મિત્રો, તમે બસમાં તમે જો મુસાફરી કરતા હોય, તો જે ડ્રાઈવરની પાછળ મિત્રો એક બોક્સ લાગેલ હોય છે, અને તે બોક્સમાં મિત્રો જે ડોક્ટરની નિશાની હોય છે, પ્લસની, તે માથે પ્લસની નિશાની કરેલ હોય છે, લાલ નિશાની, અને નીચે લખેલ હોય છે ફર્સ્ટ એડ બોક્સ. અને મિત્રો, તે બોક્સમાં જે સાદો પાટો હોય છે, ટ્યુબ હોય છે, તેવી મિત્રો ચીજવસ્તુ રાખવામાં આવેલ હોય છે. તો મિત્રો, કોઈ પણ મુસાફરને જો મામૂલી લાગ્યું હોય, તો ડાયરેક્ટ જ કન્ડક્ટર છે તે બોક્સમાંથી તે વસ્તુ કાઢી અને તેમને જે પાટા છે તે વ્યવસ્થિત બાંધી દેશે. એટલા માટે મિત્રો, કન્ડક્ટરની ભરતી માટે તમારે સૌથી પહેલા ફર્સ્ટ એડ સર્ટિફિકેટ છે તે મેળવવાનું હોય છે. તો મિત્રો, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ છે તે મિત્રો કેવી રીતે મેળવવું? તો કે તમે જે આ નિવાસ સ્થાને તમે રહો છો, તમારા નિવાસ સ્થાનથી નજીકની જે કોઈ પણ રેડ ક્રોસ સોસાયટી આવેલ હોય છે, મિત્રો ખાસ ધ્યાન રાખજો, રેડ ક્રોસ સોસાયટી જે આવેલ હોય છે, ત્યાં જઈ અને તમારે કહેવાનું રહેશે કે મારે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ છે તે કઢાવવું છે. હવે મિત્રો, આમ તો નિયમ પ્રમાણે તમારે ત્યાં 7 દિવસની મિત્રો ટ્રેનિંગ છે તે ફર્સ્ટ એડની લેવાની હોય છે. 7 દિવસની ટ્રેનિંગ તમારે લેવાની હોય છે, પરંતુ કોઈક જગ્યાએ તમને 2 દિવસની ટ્રેનિંગ આપી અને તમને સર્ટિફિકેટ છે તે આપી દેતા હોય છે. આમ તો નિયમ પ્રમાણે 7 દિવસની ટ્રેનિંગ લીધા બાદ જ તમને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ છે તે આપવામાં આવે છે. મિત્રો, આનો અંદાજિત ખર્ચો છે તે લગભગ 700 રૂપિયાને આડેગાડે તમને ખર્ચો છે તે લાગે છે. તે સિવાય મિત્રો, ફર્સ્ટ એડ સર્ટિફિકેટની જે વેલિડિટીની વાત કરીએ, તો તેમની વેલિડિટી છે તે 6 મહિનાની રહે છે. મિત્રો, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ કઢાવ્યા પછી, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ મેળવ્યા પછી તમારે મેડિકલ સર્ટિફિકેટ છે તે કઢાવવાનું રહે છે. મેડિકલ સર્ટિફિકેટ મિત્રો કેવી રીતે મેળવવું? તો કે મેડિકલ સર્ટિફિકેટ તમે જ્યાં રહો છો ત્યાં નજીકનું જે સરકાર માન્ય દવાખાનું છે ત્યાં તમારે જવાનું રહેશે અને ત્યાં જઈ તમારે કહેવાનું રહેશે કે મારે મેડિકલ સર્ટિફિકેટ કઢાવવું છે. તો જે ડોક્ટર હશે તે ડોક્ટર તમને મેડિકલ સર્ટિફિકેટ કાઢી દેશે. હવે મેડિકલ સર્ટિફિકેટ એ સાબિત કરે છે કે તમે શારીરિક રીતે સક્ષમ છો, એટલા માટે તમારે મેડિકલ સર્ટિફિકેટની જરૂર પડે છે. હવે મિત્રો, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ અને મેડિકલ સર્ટિફિકેટ મેળવ્યા બાદ જ તમારે કન્ડક્ટર લાયસન્સ અને કન્ડક્ટર બેજ માટે એપ્લાય છે તે કરવાનું રહેશે. હવે મિત્રો, કન્ડક્ટર લાયસન્સ અને કન્ડક્ટર બેજ આમ તો બંને અલગ અલગ છે, બંનેમાં નંબર છે તે અલગ અલગ છે, પરંતુ કન્ડક્ટર લાયસન્સ અને કન્ડક્ટર બેજ છે તે તમને એક જ જગ્યાએથી મળી રહેશે અને તે જગ્યાનું નામ છે RTO. મિત્રો, તમે RTO તમારી નજીકની જે RTO કચેરી હોય છે ત્યાં તમારે સંપર્ક કરવાનો રહેશે. ત્યાંથી તમારે એપ્લાય છે તે કરવાનું રહેશે કન્ડક્ટર લાયસન્સ અને કન્ડક્ટર બેજ માટે.
મિત્રો સરળતાથી કન્ડક્ટર લાયસન્સ અને બેજ ને મેળવવા માટે જે આરટીઓ ના જે એજન્ટ હોય છે તે એજન્ટ ની તમારે મુલાકાત છે તે કરી લેવાની રહેશે, જેથી કરી તમારે કન્ડક્ટર લાયસન્સ અને બેજ કઢવા માટે સરળતા રહે. મિત્રો કન્ડક્ટર લાયસન્સ અને બેજ બંને અલગ છે, બંનેમાં નંબર અલગ છે. જ્યારે તમે કન્ડક્ટર ભરતીનું ફોર્મ ભરતા હશો ત્યારે મિત્રો બંનેના નંબર માર્કશે, કન્ડક્ટર લાયસન્સના નંબર પણ અલગ હોય છે તે પણ તમારે જરૂર પડશે, અને કન્ડક્ટર બેજના નંબર પણ જોશે તે પણ તમારે જરૂર પડશે. મિત્રો અહીં જે કન્ડક્ટર લાયસન્સ અને બેજ છે તે ઓછામાં ઓછા 7 દિવસની અંદર તમને મળી જતા હોય છે. તો આ રીતે મિત્રો કન્ડક્ટર લાયસન્સ અને બેજ જો તમારે કઢાવવો હોય તો આટલી પ્રોસેસ છે તે તમારે કરવાની રહેશે. સૌથી પહેલા તમારે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ મેળવવાનું રહેશે, ત્યાર પછી તમારે મેડિકલ સર્ટિફિકેટ મેળવવાનું રહેશે, અને ત્યાર પછી તમારે કન્ડક્ટર લાયસન્સ અને કન્ડક્ટર બેજ માટે એપ્લાય છે તે કરવાનું રહેશે. તો મિત્રો આશા રાખું છું વિડીયો તમને પસંદ પડ્યો હશે. તો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.